હેલો ફ્રેન્ડ, આજે આપણે બનાવશું સાકરટેટીનો જ્યુસ. તેની માટે જોશે આપણે એક સાકરટેટીને આપણે છાલ ઉતારીને કટ કરી લેવાની છે. આવી રીતના ખાંડ જોશે, બરફ, આટલી વસ્તુમાંથી આપણે બનાવીશું જ્યુસ. પહેલાં આપણે જે કટ કરેલા હતા સાકરટેટી નાખવાની, ખાંડ નાખવાની અને થોડુંક ઠંડક માટે બરફ નાખવાનું અને આને પીસી લેવાનું છે. અને એક ગ્લાસમાં બરફ લઈ અને જે આપણે પીસેલો સાકરટેટીનો જ્યુસ છે એ નાખવાનું છે. તૈયાર છે આપણો સાકરટેટીનો જ્યુસ. ઉનાળાની ગરમીમાં તમે પણ બનાવજો સાકરટેટીનો જ્યુસ.